નમસ્તે મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અત્યાર સુધી આપણે સમીકરણોના પ્રશ્નોના જવાબ બીજગણિતીય રીતથી મેળવતા શીખ્યા। આ વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણોના પ્રશ્નોના ઉકેલ ભૌમિતિક રીતથી મેળવતા અને આલેખપત્ર પર નિરૂપણ કરતા શીખીશું। ચાલો જોઈએ છીએ ભૌમિતિક રીતનો અર્થ શું છે। જ્યારે આપણે સમીકરણને આલેખ એટલે કે ગ્રાફ પર દર્શાવીએ છીએ તો તેને ભૌમિતિક રૂપમાં દર્શાવવાનું કહે છે અને આલેખથી પ્રશ્નનો જવાબ મેળવવાની રીતને ભૌમિતિક રીત કહીએ છીએ। તો ચાલો જોઈએ છીએ બે ચલવાળા સુરેખ સમીકરણનો આલેખ કેવી રીતે બનાવીએ છીએ। સૌથી પહેલાં એક દ્વિચલ સુરેખ સમીકરણ લઈએ, x + y = 5। હવે એક કોષ્ટક બનાવીશું જ્યાં આપણે x અને y ની અલગ અલગ કિંમત મૂકીશું। અહીં જો x ની જગ્યાએ 0 મૂકીશું તો મળશે y = 5, જ્યારે x ની જગ્યાએ 1 મૂકીશું તો મળશે y = 4, અને જ્યારે x ની જગ્યાએ 2 મૂકીશું તો મળશે y = 3, અને તેને આપણે યામ બિંદુના રૂપમાં આ રીતે લખી લઈશું। કોષ્ટકમાં 0, 5, 1, 4, 2, 3 મિત્રો, આપણે માત્ર 3 નહીં પરંતુ આ રીતે અગણિત યામ બિંદુ પ્રાપ્ત કરી શકીએ છીએ। પરંતુ આલેખપત્ર પર XY અક્ષ પર એક રેખા આલેખિત કરવા માટે 2 જ બિંદુ પૂરતા છે। ચાલો હવે એક આલેખપત્ર પર x અને y અક્ષ દોરો। બંને અક્ષ પર ધ્યાનપૂર્વક એકમ દર્શાવો। ઘણીવાર આપણે 1 સેન્ટીમીટર બરાબર 1 એકમ લખી લઈએ છીએ। આ એકમ બિંદુ પ્રમાણે ઓછી વધારે પણ કરી શકીએ છીએ, અને ત્યાં આપણે 1 સેન્ટીમીટર બરાબર 2 એકમ અને 1 સેન્ટીમીટર બરાબર 3 એકમ વગેરે પણ મૂકી શકીએ છીએ। હવે અહીં 3 બિંદુનું નિરૂપણ કરો। x 0 અને y 5 આ બિંદુ અહીં હશે, 1 અને 4 કંઈક આ પ્રકારે અહીં હશે। તમે x અક્ષ પર બિંદુ 1 થી એક લંબ રેખા દોરીને અને તેવી જ રીતે y અક્ષ પર બિંદુ 4 થી સીધી રેખા દોરીને પણ છેદ બિંદુ દર્શાવી શકો છો, અને અહીં છેલ્લું બિંદુ 2, 3 હશે। હવે આપણે 3 બિંદુઓને જોડીને એક રેખા દોરીશું અને આ રીતે એક દ્વિચલ સુરેખ સમીકરણનું નિરૂપણ આલેખપત્ર પર કરીએ છીએ। ચાલો એક બીજું ઉદાહરણ જોઈએ। આપેલ સમીકરણને આલેખપત્ર પર દર્શાવો। y = 2x। આપણે સૌથી પહેલા 3 યામ બિંદુ પ્રાપ્ત કરીએ છીએ। આપણને મળ્યા કોષ્ટકમાં 0, 0, 1, 2 અને 2, 4। હવે તેનો આલેખ બનાવીએ। સૌથી પહેલા x અને y અક્ષ બનાવીએ અને સાચા એકમ દર્શાવીએ। હવે બિંદુઓનું નિરૂપણ કરીએ અને આ બિંદુઓને જોડીને એક રેખા બનાવીએ છીએ। ચાલો આપણા દ્વારા બનાવવામાં આવેલ આ બે આલેખની સરખામણી કરીએ તો આપણને 2 પ્રકારની રેખાઓ મળી, એક જે કેન્દ્રમાંથી પસાર થતી નથી અને બીજી કેન્દ્રમાંથી પસાર થાય છે। આમ તો બે ચલવાળા સુરેખ સમીકરણનું સામાન્ય સ્વરૂપ આ થાય છે, ax + by + c = 0, અને આ સામાન્ય રૂપમાં c જો 0 હોય તો આ તે રેખા જ હશે જે કેન્દ્રમાંથી પસાર થાય છે, એટલે કે આ કેન્દ્રમાંથી પસાર થવાવાળી રેખાનું સામાન્ય રૂપ છે। તમે તેનો આલેખ બનાવીને ચકાસી શકો છો કે એક રેખાઓ કેન્દ્રમાંથી પસાર થાય છે કે નહીં। મિત્રો, શું તમે જણાવી શકો છો કે એક રેખા શું હોય છે, અથવા એક રેખામાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે, અથવા તે કેવી રીતે બને છે? તમે થોડો સમય લઈને વિચારી શકો છો। શું આપણે કહી શકીએ છીએ કે કોઈ રેખા અગણિત બિંદુઓના સમૂહથી પ્રાપ્ત થાય છે કે અસીમિત બિંદુની શૃંખલાથી રેખાનું નિર્માણ થાય છે? હા, તો જો આ રેખા અગણિત બિંદુ જ છે, એટલે કે જો આલેખની વાત કરીએ તો દરેક બિંદુ x અક્ષ અને y અક્ષનું યામ બિંદુ છે, અને તેને જ આપણે સમીકરણનો ઉકેલ કહીએ છીએ। એટલે કે આ રેખા પર આવેલ દરેક બિંદુ આ સમીકરણનો ઉકેલ છે, જેને આપણે આ રીતે x તથા y અક્ષ પર લંબ રાખીને મેળવી શકીએ છીએ। સૌથી પહેલાં તો જે 3 બિંદુઓનો ઉપયોગ કરીને આપણે જે રેખાનું નિર્માણ કર્યું છે તે ત્રણેય બિંદુ આ સમીકરણનો ઉકેલ છે। તે ઉપરાંત આ સમીકરણના અગણિત ઉકેલ છે। આ રેખાની બહાર કોઈ પણ બિંદુ આ સમીકરણનો ઉકેલ નથી। મિત્રો, જતા જતા આ પ્રશ્નનો જવાબ આપો।
એક બિંદુ અને બે બિંદુમાંથી પસાર થતી કેટલી રેખાઓ દોરી શકાય? બે અને તેનાથી વધારે બિંદુઓમાંથી માત્ર એક જ રેખા પસાર થાય છે, પરંતુ એક બિંદુમાંથી પસાર થતી અગણિત રેખાઓ દોરી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણના જવાબ ભૌમિતિક રીતથી મેળવતા અને તેને આલેખપત્ર પર નિરૂપણ કરતા શીખ્યા. આગળના વિડીયોમાં આ વિષયને આધારિત કેટલાક પ્રશ્નો ઉકેલીશું. આભાર.